પણ હોય, પણ મને એટલી ખબર પડે કે આસામની અંદર જો આપણે મજા કેવી છે જોઈએ જરા. મિત્રો અહીં આપણે એક શ્રેણી લઈ, જેમ કે એક બે ત્રણ અને ચાર, બરાબર. તો તમને ખબર છે કે અહીં ચાર પદ છે, એટલે કે દાખલા તરીકે એસ ચાર, એટલે કે ચારેય પદનો સરવાળો આપણે જોઈએ તો શું થાય, એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર, બરાબર. એટલે ચાર ને ત્રણ સાત ને બે નવ ને એક દસ. હવે આપણે એસ થ્રી લઈએ તો શું થાય, એક વત્તા બે વત્તા ત્રણ, તો ત્રણ ને બે પાંચ ને એક છ. મિત્રો હવે થશે શું કે ધારો કે મારે આ પદ જોઈએ છે, આ પદને શું કહેવાય, તો કે ટર્મ ચાર એટલે કે ટી ચાર. ટી ચાર એટલે કોણ થશે, તો કે ચોથું પદ, બરાબર. તો અહીંયા થશે એવું કે જો હું એસ ફોર છે એમાંથી હું એસ થ્રી બાદ કરું તો તમને ટી ફોર મળશે, હા કે ના. જો દસ માંથી છ જશે એટલે ચાર મળશે, અને ટી ચાર એટલે ચાર છે, હા કે ના. જો ટી વન એક છે, ટી ટુ બે છે, ટી ત્રણ એટલે કે ત્રીજું પદ, અને આ ચોથું પદ, ચોથું પદ કેટલા છે, ચાર છે. આનો અર્થ એવો થયો કે હું આને એન કહી દઉં તો આ શું થઈ જશે, એન ઓછા એક. તો આવું એક સૂત્ર મળે છે એસ એન, અને એમાંથી એસ એન ઓછા એક બાદ કરો તો તમને કોણ મળે, ટી એન. તો ટી એન નો આ સૂત્ર આપણે પાકું નહીં કરી, ગોખશું નહીં, પણ આપણે મેળવી લીધેલું છે. હવે વાત એ છે કે આપણે એસ એન ઓછા એસ એન ઓછા એક આવી રીતના છે, તો મને એવો વિચાર આવે છે કે આપણે ધારો કે ટી એન ઓછા એક કરીએ, તો એટલે હું એનની જગ્યાએ શું મૂકું છું, એન ઓછા એક. તો અહીંયા મારે શું મૂકવું પડે, એન ઓછા એક. અહીંયા પણ મારે શું મૂકવું પડે, એન ઓછા એક ઓછા એક, એટલે એન ઓછા બે. ચલો આટલું ક્લિયર છે. જો આમ હોય તો આમ પણ હોય, કારણ કે મેં એનની જગ્યાએ ખાલી શું મૂક્યું છે, એન ઓછા એક, એટલે આ પણ સાચું છે, આ પણ સાચું છે. હવે બીજી વાત કે ધારો કે હું શું કરું કે હું આમાંથી આ બાદ કરું, હું આમાંથી આ બાદ કરું, તો એસએનમાંથી એસએન ઓછા એક બાદ થઈ, એસએન ઓછા એસએન ઓછા એક. એ જ રીતે અહીંયા ઓછા એસએન ઓછા એક છે, એમાંથી આ બાદ થાય એટલે કે વત્તા થઈ જાય, કારણ કે આ ઓછા છે એટલે વત્તા એસએન ઓછા એ, અને આમાંથી શું થાય, ટીએનમાંથી ટીએન ઓછા એક બાદ થાય. તો મિત્રો જુઓ જે આ એસએન આર્યું, ઓછા એસએન માઇનસ વન, ઓછા એસએન એટલે ઓછા ટુ એસએન, અને ઓછા આ વત્તા એસએન ટુ, એટલે આ બાજુનું તો બધું મળી ગયું. જવાબ શું આવ્યો, ટીએન ઓછા ટીએન ઓછા એક. એટલે કે એનનું પદ છે એમાંથી એના આગલું પદ ટીએન ઓછા એક બાદ કરો તો શું મળે. તો મિત્રો ચોથું પદ હોય એમાંથી ત્રીજું પદ બાદ કરો તો તમને ખબર છે એને આપણે શું કહીએ છીએ, ડી, ડિફરન્સ કહીએ છીએ, જે સમાન હોય, કારણ કે સમાંતર શ્રેણી છે. ધેટ મીન્સ જવાબ શું આવશે, ડી. તો મિત્રો છે ને સરસ મજાનો સમ. તો મિત્રો વાત તો એ જ છે, સમાંતર શ્રેણીની જ વાત છે, અને આ સૂત્ર મારા ખ્યાલ મુજબ એની અંદર છે, પણ સરસ નવીન સભર રીતે આ મૂકેલું છે, તો એનો ખરેખર આનંદ છે. અને જે લોકો આ કરી ચૂક્યા હશે એને વિશેષ આનંદ થયો હશે, નથી થયો એ લોકોને હવે આનંદ થતો હશે, પણ ગણિતની મજા એ છે, આનંદ તો મળવાનો જ છે. તો મિત્રો ખૂબ મજા આવી. હા, એક વાત છે કે જો આ વખતેના ગણિતના પેપરની અંદર રિઝલ્ટ ઉપર અસર કરે, દેટ મીન્સ કે જે બોર્ડનું રિઝલ્ટ છે એ બહુ નબળું આવી જતું હોય, તો એનો અર્થ કે સહેલા પ્રશ્નો પણ આ રીતે હોવા જોઈએ, જેમ કે જે એકદમ સરળ કક્ષાના હોય, કે જે નબળા વિદ્યાર્થીઓ પણ સરળતાથી કરી શકે એવા પ્રશ્નો પણ મુકાવવા જોઈએ. જેમ આવા પ્રશ્નો મુકાવવા જોઈએ એમ પહેલાં પણ મુકાવવા જોઈએ, જેથી કરીને નબળા વિદ્યાર્થીઓને પણ અન્યાય ન થાય. પણ મારા ખ્યાલ મુજબ આપણી જે ટીમ છે એ કામ કરતી જશે. હું ડિટેલમાં નથી ગયો એટલે સોરી, હું બહુ ડિટેલમાં નથી કહી શકતો, પણ હા એટલી ખબર છે કે આ જે બેલેન્સ છે ને એ બેલેન્સ જળવાય તો જે આપણું શિક્ષણનું સાચું કાર્ય છે એ તરફ આપણને વેગ મળે અને બધાનો ઉત્સાહ જળવાઈ રહે. તો મિત્રો બસ આ રીતે મજાથી કામ કરતા રહેશું. શિક્ષણ એ આનંદનો વિષય છે અને દરેક વિદ્યાર્થીઓ હોશિયાર છે, તો આ સમને આધે હવે દરેક નબળામાં નબળો વિદ્યાર્થી પણ આ ગણી શકવાનો છે. તો મિત્રો દરેક વિદ્યાર્થી હોશિયાર છે એ પરિવારના ભાવનાની અંદર તમે લોકો બધાને જોડતા રહેજો. દરેક વિડીયો લાઇક કરો, શેર કરો, એ તમારું કામ છે. ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો તમને નવા નવા વિડીયો મળ્યા જ કરે છે, તમને ખબર છે કે કેવી રીતે સબસ્ક્રાઇબ કરો. તો બસ આનંદથી કામ કરો, બધાને જોડો. વિશ યુ ઓલ ધ બેસ્ટ. નવા વિષય સાથે મિલતે હૈ બ્રેક કે બાદ. ઓલ ધ બેસ્ટ.